જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વ વૈષ્ણવોને શિવાંગીના ભગવત સ્મરણ આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ 32મો પ્રોટોકોલ્સ લઈને, એટલે કે પુષ્ટિ માર્ગીય વ્યવહારિક નિયમો, જેમાં શ્રી પ્રભુને દંડવત ક્યારે ક્યારે કરવા. સ્નાન કરી સેવામાં જઈએ ત્યારે પ્રથમ દંડવત કરી પછી બીજી સેવાનો આરંભ કરવો. સેવામાં જો 2 સમયની એટલે કે મંગળાથી શયન પર્યંતની સેવા હોય તો સવારે અનવસર કરાવતી વખતે સાંજે ઘંટનાદ કરી મંદિરમાં જઈએ, રાત્રે અનવસર કરી સેવામાંથી બહાર આવીએ તે વખતે દંડવત કરવા. જ્યારે જ્યારે પણ વિશેષ એવો ઉત્સવ આવે તો એ ઉત્સવોમાં ભેટ ધરાવવામાં આવે ત્યારે ભેટ ધરીને પછી દંડવત કરવા. ઉત્સવોમાં વિશેષ સેવા જેમ કે શ્રી પ્રભુને તિલક કરતા પહેલા, પવિત્રા રાખી ધરાવતા પહેલા, પંચામૃત છે પધરાવતા, પંચામૃતમાં આપણે પધરાવીએ એ પહેલા, દોલ રથ કે હિંડોળામાં પધરાવતા પહેલા, વસંતના દિવસોમાં ખેલાવતા પહેલા, અક્ષય તૃતીયાને ચંદન આપણે ધરાવીએ એ પહેલા, સ્નાન યાત્રા એ અભિષેક છે એ કરીએ એ પહેલા શ્રી પ્રભુને દંડવત કરવા. ગ્રહણમાં દાન આપતા પહેલા, દાન આપ્યા પછી શ્રી પ્રભુને દંડવત કરવા. આ દંડવતો સેવામાં તે કાર્ય કરવાની શ્રી પ્રભુની આજ્ઞા માટેના છે. જ્યારે જ્યારે પણ શ્રી પ્રભુની આરતી ઉતરે તે પછી દંડવત કરવા. જ્યારે જ્યારે પણ હિંડોલા, વિજય, રથમાં દેવ પ્રબોધિની વગેરે ઉત્સવોમાં શ્રી પ્રભુની પરિક્રમા થાય ત્યારે પરિક્રમાના પહેલા અને પછી શ્રી પ્રભુને દંડવત કરવા. બહાર ગામ જતી વખતે પહેલા અને બહાર ગામથી પાછા આવીએ ત્યારે શ્રી પ્રભુને દંડવત કરવા. બહાર ગામ જતા શ્રી પ્રભુને સાથે પધરાવાના હોય ત્યારે જાપીજીને પધરાવતી વખતે આપણે જાપીજીમાં પ્રભુને પધરાવીએ તે વખતે દંડવત કરી અને પછી જાપીજીમાં પધરાવવા, તથા મુકામ પર પહોંચી જાપીજી આસન યા સિંહાસન પર પધરાવી અને પછી દંડવત કરવા. તો વૈષ્ણવ, અહીંયા જાપીજીની વાત આવી છે તો એના માટેનો પણ એક પ્રોટોકોલ છે એ આપણને જણાવી દઈએ કે સેવા માટેના શ્રી પ્રભુને બિરાજવાના જાપીજી છે એના વિશેના પ્રોટોકોલ. તો જાપીજી બને ત્યાં સુધી નેતર ના રાખવાનો આગ્રહ રાખવો. પછી જો તે ન જ પ્રાપ્ત હોય ત્યારે લાકડાના બનાવેલા પણ ચાલી શકે છે, પરંતુ તેમાં ઉપરના ભાગે હવા છે એ અવર જવર થઈ શકે, એટલે કે હવાના આદાન પ્રદાન માટે ઝીણી જાળી છે એ મૂકવી અવશ્ય છે. તો નેતરની હોય કે લાકડાની જાપીજી હોય તેને રેશમ યા મખમલથી મઢાવવી તથા અંદરના ભાગે પાતળું રૂ છે એ ભરાવવું વધુ સારું છે. જાપીજીમાં શ્રી પ્રભુને પોઢાવી બહાર ગામ જતા જાપીજીને ઉપર બીજા રેશમી વસ્ત્રથી બંધન છે બાંધવું જરૂરી છે. બહાર ગામ જતા જાપીજીની અંદર બંટામાં સૂકો મેવો, મિશ્રી અને નાગરીની કોઈ સામગ્રી છે પધરાવી શકાય, પરંતુ જાપીજીની અંદર જળ ભરેલી જારી છે એ રાખવી નહીં. જાપીજીને પધરાવતી વખતે જાપીજી છે એ થેલીમાં પધરાવાય નહીં અને ન તો થેલીની માફક એની આરે વ્યવહાર કરાય. જાપીજીને બંધનમાં છે ઉપરથી જેમ થેલી પકડીએ તેમ પધરાવવું નહીં, પણ જાપીજીની છે એની નીચે 2 હાથ છે એ રાખી અને ગાદી છે એમાં જેમ આપણે પધરાવીએ ગાદી ઉપર એ રીતે પધરાવવું જોઈએ. જાપીજીને ક્યારેય પણ બીજા સામાન સાથે ગણતરીમાં લેવાય નહીં, તેમજ ક્યારેય પોતાના સામાનની સાથે જાપીજીને રખાય નહીં. તમે જો ટ્રેનમાં કે બસમાં સીટના ઉપરના ભાગે સામાન રાખવાની જે જગ્યા હોય એમાં પણ આપણે પધરાવાય નહીં, પણ પોતાના ખોડામાં અથવા તો પોતાની બાજુની સીટ ઉપર જ જાપીજી પધરાવવા. તેમજ સીટ ઉપર પણ બીજાનો ધક્કો લાગે કે પોતાના કે બીજાના પગ લાગે એમ પધરાવાય નહીં. તથા અશુદ્ધ વ્યક્તિઓ છે એનો જાપીજીને વારંવાર સ્પર્શ થાય તેમ પણ પધરાવાય નહીં. તેમજ બારીમાંથી આવતો પ્રકાશ જાપીજી ઉપર પડતો હોય તેનાથી પણ સુરક્ષા છે એ કરવી. હવે સ્ટેશન પર કે ટ્રેન બસમાં જેમ આપણી કોઈ મોંઘી વસ્તુ કે અમૂલ્ય ધન આપણે સાચવીને પ્રવાસમાં જતા હોઈએ એમ જાપીજીની જાળવણી કરવી.
જાપીજીને છોડી અને આમ તેમ જવું તે ખરેખર નિષ્કાળજી કહેવાય. તો આવી નિષ્કાળજી રાખવી નહીં. ટ્રેનમાં કે બસમાં પોતાના ખોળામાં કે બાજુમાં પધરાવેલા જાપીજી ઉપર આપણે પાકીટ, રૂમાલ, નેપકિન, મોબાઈલ વગેરે બીજી કોઈ વસ્તુ મૂકવી નહીં. તેમજ જાપીજી ઉપર હાથ ટેકવીને જાપીજીનો આધાર લઈને બેસવું નહીં. જાપીજીને અઢેલીને પણ બેસવું નહીં. તો જાપીજીને જો ટ્રેનમાં પોતાની બાજુમાં સીટ ઉપર પધરાવવાના હોય ત્યારે પ્રથમ નીચે નાનું એવું આસન પાથરી તેના ઉપર પધરાવવા. લોકોની અશુદ્ધ એઠી જૂઠી સીટ ઉપર છે એ સીધા જ પધરાવી દેવાય નહીં. શીતકાળમાં જો બહારગામ જવાનો પ્રસંગ આવે અને ઠંડી વધારે પડતી હોય તો જાપીજીની અંદર જેમ શ્રી પ્રભુને રૂની રજાઈ ઓઢાડવી હોય તે મુજબ બીજી રૂની જે રજાઈ છે એ જાપીજીના ઉપર ચારે બાજુથી ઓઢાડી અને પછી રેશમી વસ્ત્રનું બંધન છે એ બાંધવું. હવે વિદેશ જવાનો પ્રસંગ આવે અને શ્રી પ્રભુને સાથે પધરાવી જવામાં આવે ત્યારે જાપીજીની અંદર ગાદીની ચાદર, પછી તકિયાની ખોલી, ઓઢવાનું વસ્ત્ર કોરા રાખવા તથા એરપોર્ટ પર કસ્ટમવાળાઓ દ્વારા યા સુરક્ષા વ્યવસ્થાઓ દ્વારા જો જાપીજી ખોલવામાં આવે અને તેમના સ્પર્શ થાય તો ઘેર પહોંચીને આપણે સ્નાન કરી પ્રથમ જો સ્વરૂપ સેવા બિરાજતી હોય તો શ્રી પ્રભુના સ્વરૂપને પંચામૃતથી એટલે કે એક દૂધ, બીજું દહીં, ઘી, પછી ચોથી છે પીસેલી ખાંડ, પાંચમું મધ અને છઠ્ઠું છે શુદ્ધ જલ એનાથી સ્નાન કરાવી અને પછી સેવાનો પ્રકાર છે એ આરંભવો અને વિદેશથી પોતાના સ્વદેશમાં ઘેર પાછા આવીને પાછો આ જ ક્રમ છે એ કરવો. તો જાપીજી જૂના થઈ જાય અથવા તેની અંદરના સાધનો ગાદી, તકિયા, ચાદર બધેનું રેશમી વસ્ત્ર છે એ બંધનનું રેશમી વસ્ત્ર વગેરે જૂના થઈ જાય અને તેનો ફરીથી ઉપયોગ છે એ સેવા અર્થે ન કરવો હોય ત્યારે જાપીજી તથા તેના અંગભૂત સાધનોને કચરા પેટીમાં કે ગમે ત્યાં નહીં નાખતા કોઈ જલાશયમાં જઈ અને પધરાવી દેવા જોઈએ. તો વૈષ્ણવો, કેવી લાગી માહિતી પ્રોટોકોલ્સની? પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. સબસ્ક્રાઇબ ન કરી હોય ચેનલ તો અવશ્ય કરી લેજો અને આવા જ બીજા પ્રોટોકોલ્સ જાણવા લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ.